માની મમતાની વાતો દરેક ઘરમાં થાય છે. બહેનના વાલના કિસ્સાઓ કહેવાય છે. ભાઈના સાથની પ્રશંસા થાય છે. દોસ્તીની મિસાલો આપવામાં આવે છે. પણ એક વ્યક્તિ એવી છે જે આખી જિંદગી પોતાના પરિવાર માટે જીવતો રહે છે, જે પોતાની ખુશીઓ કરતા પોતાના બાળકોની ખુશીઓને વધારે મહત્વ આપે છે, જેની મહેનત પર આખું ઘર ટકેલું છે, પણ જેની પ્રશંસા સૌથી ઓછી થાય છે. કોણ છે? अंबर पे मेरे एक ही तारा, वो एक तारा हो तुम, ना कोई खुदा मेरा तेरे सिवा, मेरा जग सारा हो तुम. मैंने तुम्हें जहाँ रखा कोई नहीं है वहाँ. पापा मेरी जान हरदम रखना, अब हाथ ये सर पर तुम. पापा मेरी जान मेरे संग चलना, हर मील का पत्थर तुम ही पे तो ठहरते हैं ये रास्ते मेरे लिए. દરેક પિતાની કહાની પિતા બનતા પહેલા શરૂ નથી થતી. એ શરૂ થાય છે એ દિવસે, જે દિવસે પહેલી વાર તેને ખબર પડે છે કે હવે કોઈ નાનકડી આંખો તેને પપ્પા કહીને બોલાવશે. એ દિવસથી તેના સપનાઓ બદલાઈ જાય છે, તેની પ્રાથમિકતાઓ બદલાઈ જાય છે, અને એક પુરુષ પિતામાં પરિવર્તિત થઈ જાય છે. ઉગ્યો રે ધબકારો ખમ્મા, મારા નભનો તારો ખમ્મા, નજર તો તારો ખમ્મા હો. આતમનો અણસારો ખમ્મા, મારો નવો જન્મારો ખમ્મા, નજર તો તારો ખમ્મા હો. રાંધો, વાલપની કોઈ પરબ બાંધો, ખલકમાં ખીલ્યું રે નમણું ફૂલ. ચાંદો લાવો, સૂરજ લાવો, એમાંથી ઘૂઘર્યું રે ઘડાવો. જાણું છું મોંઘેરા એના અખંડ રહેજો રે
નિજ પર હારું ખમ્મા વારું જીવતર વારું ખમ્મા નેહથી નિહારું ખમ્મા હો નજર તો તારો ખમ્મા હો પછી શરૂ થાય છે એક સુંદર સફર. નાનકડી આંગળી પકડીને ચાલતા શીખવાડવાની, પડતા પહેલા સંભાળી લેવાની, સાયકલ શીખવાડવાની, સ્કૂલ સુધી મૂકવા જવાની, અને પોતે ભલે થાકી ગયો હોય પણ બાળકોના ચહેરા પર સ્મિત જોવા માટે દરરોજ ફરી ઊભા થઈ જવાનું. પિતાનો પ્રેમ ઘણીવાર શબ્દોમાં નહીં પણ તેમની જવાબદારીઓમાં દેખાય છે. વાલનો દરિયો છે તો છલકતો જાય છે, લાગણી ઘેરાય છે ને તો વરસતો જાય છે. તૂટીને હો વિખરાઉં પણ સપના તારા તૂટે નહીં. મારા શ્વાસ છૂટી જાય પણ કદી સ્મિત તારું છૂટે નહીં. પાપા પગલી તે કીધી ઝાલીને મારો હાથ, જીવની ડગલી મેં આખી રાખી છે તારે કાજ. મારા વાલા, મારા તારું ચાલવું, તારું બોલવું, કાલું ને ઘેલું યાદ છે. મારી આંખમાં તારા બાળપણના સેંકડો વરસાદ છે. તારી હર ખુશીને સાચવીને મનમાં રાખી છે હજી. મારી ઝાલીને મારો હાથ, જીવની ડગલી મેં આખી રાખી છે તારે કાજ. હો સમય પસાર થાય છે, બાળકો મોટા થાય છે, પણ પિતા માટે તો તેમનું બાળક હંમેશા નાનું જ રહે છે. તેની દરેક સિદ્ધિમાં પિતાનું ગૌરવ છુપાયેલું હોય છે અને તેની દરેક મુશ્કેલીમાં પિતાની ચિંતા. ક્યારેક બાળકો સમજી શકતા નથી કે પિતા કેટલો પ્રેમ કરે છે, કારણ કે પિતા પ્રેમ વ્યક્ત ઓછો કરે છે અને નિભાવ વધુ કરે છે. પપ્પા, કદાચ અમે ક્યારેય તમને કહ્યું નથી, કદાચ અમે ક્યારેય આભાર માન્યો નથી, પણ આજે કહેવું છે. અમારી દરેક ખુશીમાં તમારો ફાળો છે, અમારી દરેક સફળતામાં તમારો ત્યાગ છે, અમારા દરેક સપનામાં તમારી મહેનત છે. જો તમે ના હોત તો કદાચ અમે પણ આજે અહીં ના હોત. पिता के आशीर्वाद से तूने सब कुछ पाया है. क्या लेकर तू आया जग में और क्या तूने कमाया है. पिता का रुतबा सबसे ऊंचा, रब के रूप समान है. पिता की उंगली थाम के चल तो रास्ता भी आसान है. पिता का साया सर पे हो तो कदमों में आकाश है. पिता है पूंजी खो जाए तो फिर क्या तेरे पास है. पिता बिना ना हस्ती तेरी ना कोई तेरा ठिकाना है. पिता के नाम से आना जग में, पिता के नाम से जाना है. पिता बिना ना हस्ती तेरी ना कोई तेरा ठिकाना है. पिता के नाम से आना जग में, पिता के नाम से जाना है. ईश्वर अल्लाह
અપ્પા આજે તમારા બાળકો તરફથી માત્ર એક જ શબ્દ